હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા સિંગ. એકદમ માર્કેટ જેવી અને સસ્તી મસાલા સિંગ આપણે એકદમ સહેલી રીતે બનાવીશું. મસાલા સિંગ નાસ્તામાં દાબેલી બનાવવામાં આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. આ મસાલા સિંગને બનાવીને આપણે 20 દિવસ સ્ટોર પણ કરી શકીએ છીએ. તો ચલો મારી સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી મસાલા સિંગ બનાવવા માટે કડાઈમાં 2 કપ સિંગ દાણાને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. સતત હલાવતા રહીશું એટલે તે સરસ શેકાઈ જાય અને આ રીતના સતત હલાવીશું એટલે સિંગ દાણામાં કાળા ડાઘ જેવું ના રહે. સરસ એકદમ વ્હાઈટ કલરના દાણા શેકાશે. આ રીતના દાણાનો કલર ચેન્જ થાય અને અમુક દાણાના 2 ફાડા જેવું દેખાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દાણાને ઠંડા થવા દઈશું. દાણા ઠંડા થાય એટલે તેના ફોતરા અલગ કરી લઈશું. તમે આ રીતના કરશો એટલે દાણાના ફોતરા પણ અલગ થઈ જશે અને દાણાના 2 ફાડા પણ થઈ જશે. તો બધી જ સિંગ સરસ રીતના સાફ થઈ ગઈ છે અને બધા જ સિંગ દાણાના 2 ફાડા આ રીતના કરી લેવાના એટલે મસાલાનું કોટિંગ સરસ રીતના સિંગ દાણામાં થઈ જશે. 2 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ થોડુંક જ ગરમ થાય એટલે તેમાં ચપટી હળદર અને ચપટી હિંગ નાખીશું અને મિક્સ કરી દઈએ. પછી આપણે દાણાને ફોતરા કાઢીને ફાડા કરીને તૈયાર રાખ્યા છે તે કઢાઈમાં નાખીશું અને ગેસની લો ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ હજી આપણે શેકી લઈશું જેથી કરીને સિંગ દાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને સતત હલાવતા રહીશું. તો 4 મિનિટ થઈ ગઈ છે. સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું અને 2 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર, 3 ટીસ્પૂન દળેલી ખાંડ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 3 ટીસ્પૂન લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. બધી સામગ્રીને સરસ રીતના મિક્સ કરી દઈએ. આમાં હજી તમારે ગરમ મસાલો અને સંચળ પાવડર ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. આ રીતના આપણે સિંગદાણાના 2 ફાડા કર્યા છે એટલે સિંગદાણામાં મસાલાનું સરસ રીતના કોટિંગ થઈ ગયું છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી મસાલા સિંગ. તો તેને ઠંડા થઈ જાય પછી તેને એરટાઈટ ડબ્બામાં ભરીને 15 દિવસ સ્ટોર પણ કરી શકો છો. આ સિંગને તમે દાબેલીમાં કે નાસ્તામાં કે ફરાળમાં પણ ખાઈ શકો છો. એકદમ સિમ્પલ છે. દાબેલીની આ સિંગને નાસ્તામાં કે ચેવડામાં પણ નાખી શકો છો. તો તમે આ મસાલા સિંગની જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું, ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.